બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મૂર્થલ ગામે ભારતીય સેનાના જવાનના સ્વાગતને લઈ આખું ગામ આજ ઉત્સાહમાં જોવા મળ્યું હતું. ભારતીય સેનામાં 17 વર્ષની ફરજ સુખરૂપે પૂરી કરી પરત ઘરે આવતા માતા અને પિતાને ખુશીનો પાર ન હતો. થરાદ તાલુકાના મૂર્થલ ગામે રહેતા પ્રજાપતિ નટવરભાઈએ નાનપણમાં જ ભારતીય સેનામાં જવાનું નક્કી કર્યું હતું. દેશની સેવા માટે મન બનાવી બેઠેલા નટવરભાઈએ આજથી 17 વર્ષ પહેલા 2003માં આર્મીમાં નોકરી મેળવી હતી. નટવરભાઈનો પરિવાર પણ તેમની દેશ પ્રત્યેની સેવાને લઈ પ્રભાવિત થઈ તેમને આર્મીમાં ફરજ બજાવવા માટે હાકલ કરી હતી. થરાદ તાલુકાના મૂર્થલ ગામમાંથી પ્રથમવાર ફોજમાં ફરજ પર ગયેલા આજે આર્મી મેને સુખદ રીતે 17 વર્ષ પૂરા કરી પોતાના વતને આવતા ગત રોજથી ધાનેરાના ડેન્ડુવા તેમજ મૂર્થલ ગામના ગ્રામજનો આર્મી મેન સન્માન માટે ઉત્સુક બની રહ્યા છે. આજે પણ પોતાના વતન એવા મૂર્થલ ગામે રાજકીય આગેવાન હોય કે પછી સરકારી કર્મચારીઓ કે સામાજિક સંસ્થાના વડાઓ તમામ આજે ભેટ સોગાતો લઈ ભારતના જવાનનું સન્માન કરવા માટે ઉમટી પડ્યા હતા. બીકે ન્યૂઝ ચેનલની ખાસ મુલાકાત દરમિયાન આર્મી મેને પોતાના ફરજકાળ દરમિયાન અનુભવ અને લોકોના ઉત્સાહના વખાણ કરી યુવાધન પણ આર્મીમાં જોડાઈ દેશની સેવા કરે તેવું જણાવ્યું હતું. હું પ્રજાપતિ નટવરલાલ એએસસીમાં સર્વિસ કરી 17 વર્ષ સર્વિસ પૂરી કરી અને અત્યારે વતન આવ્યો છું. તો ગામ લોકોએ ધાનેરાથી લઈ અને ગામમાં ડેડુઆનું મારું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ડેડુઆથી લઈ અને મારા ગામ સુધી રેલી લઈને આવ્યા હતા. એમાં મને ખૂબ આનંદ થયો અને આજે મારા તરફથી મેં જમણવા રાખ્યો અને આખું ગામ અને મારો આખો સમાજ અહીં આવ્યો છે. મને ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને આ પ્રસંગને લઈને નવા જે મિત્રો છે એમને પ્રેરણા મળશે કે એક સૈનિકનું આવું ભવ્ય સ્વાગત થાય છે તો અમને પણ આ નવા ભવનની રક્ષા માટે જવાની એક તક મળે. સાહેબ, એવી કોઈ વાત યાદ હોય તમને જે સૈનિક કોઈ લડાઈ હોય કે એવું કોઈ? હા, મને એક કઠણ અનુભવ છે કે હું જે જગ્યાએથી હું ડ્રાઈવર છું, જે જગ્યાએથી ગાડી લઈને નીકળતો ત્યાં એક જગ્યાએ 10 માણસોનું એક સ્મારક હતું જે એક ગાડી ખીણમાં પડી હતી. તેમ છતાં પણ અમે ડેલી એ ગાડીની સલૂટ મારીને જતા એ મારા માટે ગર્વની વાત હતી. ત્યાં માત્ર 3 જ બસ થાય, એક ડ્રાઈવર બસ તો એક કો-ડ્રાઈવર બસ અને એક પાછળ બસ, બાકીની 3 કિલોમીટરની જે અંતર હતું એ લોકો પેદલ જતા. કરી હશે? હા, હું આસામમાં 3.5 વર્ષ રહ્યો અને જમ્મુ કાશ્મીરમાં 2.5 વર્ષ, ચંડીગઢમાં 5 વર્ષ અને આસામ જોધપુરમાં 3 વર્ષ અને 2 વર્ષ મેરઠમાં અને બાકીનો જે સમય મારો 1.5 વર્ષનો બાકી રહ્યો એ બેંગ્લોરમાં ટ્રેનિંગ સેન્ટરમાં. યુવાનો માટે કોઈ સંદેશ? યુવાનો માટે એ સંદેશ છે, મા ભૂમિની રક્ષા માટે આપણે અમુક યુવાનોનો એવો સમય હોય જે મા ભૂમિની રક્ષા માટે કાઢવો જોઈએ. નટવરભાઈ પ્રજાપતિનો પરિવાર શિક્ષિત છે. તેમના પિતા હરગોવિંદભાઈએ પોતાના સંતાનને શિક્ષણ સાથે સંસ્કાર તેમજ દેશના ક્રાંતિવીરોનું જ્ઞાન આપતા એક પુત્ર શિક્ષક તો બીજો ફોજી બન્યો છે. 2 દીકરીને શિક્ષણ આપી એક પિતાનું ઋણ અદા કર્યું છે. નટવરભાઈના માતા મીરાબેન પ્રજાપતિ સાથે અમારી ટીમે મુલાકાત લેતા આજે એક માતાનું હૈયું ભરાઈ આવ્યું હતું. સતત 17 વર્ષ સુધી પોતાનાથી દૂર રહેલા પુત્રએ આજે માતા પાસે પહોંચતા તેમની માતાની આંખો ખુશીના આંસુથી છલકાઈ ગઈ હતી. નોકરી જો એટલે દીદાવાળી વાત ની વાત આત્માને એમ દુઃખ જોયે તો ખૂબ દુઃખ થતું. દીકરો હતો પણ આત્માને દુઃખ થતું એટલે ખૂબ જ રાત દિવસ નું એમ મનથી આત્મા એમ જ રહેતો કે આ નોકરી માં બીજું કોઈ યાદ જ નહીં આપતું. બસ ખાસ ઈ જ યાદ રહેતું કે નોકરી માં જો કોણ છોકર છે શું નહીં કરે કુદરત છે. અને હવે આજ આખી વસ્તી ગોમની આવી અને આજે એટલો બધો કાલો ની કાલે આટલી રેલી ગાડી ને બીજી ગાડી કેટલો આનંદ છે ગોમના ને આખી સમાજ ને આખો આપણે અમારી ગામની વસ્તી અને આ મોટા મોટા આનંદ મોટા મોટા સંત આવ્યા, મોટા મોટા અધિકારીઓ આવ્યા, મોટા મોટા ડોક્ટરો આવ્યા, મોટા મોટા સાહેબો આવ્યા. આજ ઘરે મારા દીકરાએ જણ જણ આમ આમ રોમ રોમ સંદરથી સીતાજી આવ્યા એટલો બધી વાત સીખરી આજ આજ આ મોળથરમાં જાણે આટલી લીલા છીએ એકદમ લીલા એટલે જાણે રોમ સંદરથી સૌદ ગરમનો વિનવાસ કરીને ઘરે આવ્યા એટલે ઘરે આજ મારે દીકરો ઘરે આવ્યા નટવર એવું મને આખા ગામ ને એવો આનંદ છે. દીકરો જયારે ડ્યુટી પર હોતા તો શું થતું એમ તમે કોઈ લડાઈના સમાચાર મળતા? તો લડાઈના સમાચાર મળતા ત્યારે એટલું દુઃખ જેવા આત્માને દુઃખ થતું બબી દાડા ખાવાને ભાવતું આત્મા ખૂબ દુખાતું
બિલકુલ એમ કોમ કરવું હતું તો હાથમાંથી વસ્તુ હતી તો એમ થતી કે આ વસ્તુ હાથમાંથી પડી ગઈ એમ મૂકી હતી કે મારા હાથ દુઃખ આવો થાય. આજે કેવું થાય? આજે જયારે આજે મારે એટલો આનંદ છે ને આમ બસ ને એવો જાણે કે આમ કે આજે આમ નથી કે આ ને ઘીના દીવા થઈ ગયા ગામ માં, આખા ગામ માં ઘીના દીવા તમે જુઓ તો આમ જાણે હેરીએ હેરીએ ગામ માં કેટલો આનંદ છે આખા ગામ ને સમાજ ને સંતાયા ને સાધુ સંતો ને ભાઈ ને બહેનો ને બધા આ તમે ગમે તે બસ્તી આવીએ ને આટલો આટલો આનંદ છે. નટવરભાઈ ફોજમાં ડ્રાઈવરની ફરજ પર હતા, તેઓની સાથે તેમની પત્ની પણ ફરજ દરમિયાન રહ્યા હતા. ભારતના અલગ અલગ રાજ્યોમાં ફરજ પર સેવા આપનાર એક આર્મી મેનની પત્નીની આંખોમાં પણ શૌર્ય દેખાઈ રહ્યું છે. અને નટવરભાઈ આર્મી મેનના પત્ની ભાનુબહેને પણ જ્યારે લડાઈ થતી એ સમયની ક્ષણોને યાદ કરી આજે એક આર્મીની પત્ની હોવાનું ગર્વથી કહ્યું હતું. પત્ની છું અને મને એનો બહુ જ ગર્વ છે અને એ આજે ઘરે આવ્યા મને ખુશી એટલી ખુશી થાય છે કે મતલબ કહી નથી શકતી કોઈને. અચ્છા, તમારા લગ્ન થયા ત્યારે તમને ખબર હતી કે આર્મીમાં છે એમ? હા. અચ્છા, એ સમયે એવું લાગ્યું કે હું લગ્ન ના કરું કે એવું હતું? નહીં, મને બહુ ખુશી હતી કે એ આર્મીમાં છે. અચ્છા, લગ્ન જીવન કેવું રહ્યું તમારું 18 વર્ષનું જ્યારે તમે જોડ્યો છો ત્યારે? અમારું લગ્ન જીવન બહુ સરસ રહ્યું અને એ જ્યારે ડ્યુટી ઉપર જતા સાંજે ઘરે આવતા અને જતા એટલે મને આમ થતું કે ક્યારે ઘરે આવે. આજે કેવું લાગે જ્યારે આખું? આજે તો એટલી ખુશી થાય છે કે હવે કોઈને કહી જ નથી શકતી. ગર્વ છે તમને કે તમે આર્મી છો? કે હું એક આર્મીની પત્ની છું, આર્મી મેનની પત્ની છું અને આજે મને એટલી ખુશી થાય છે કે હું કોઈને કહી જ નથી શકતી.